દાંડિયા બજાર ફાયર સ્ટેશન પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા અમૂલ્ય પાણી રસ્તે વહી જવા પામ્યું હતું, જેને લઈને સ્થાનિકો તથા કાઉન્સિલરમાં નારાજગી છવાઈ છે. દાંડિયા બજાર ફાયર સ્ટેશન પાસે છેલ્લા બે દિવસથી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાવાના કારણે હજારો ગેલન પાણી રસ્તા પર નકામું વહી રહ્યું છે. એક તરફ શહેરમાં લોકો પાણીની સમસ્યાથી ત્રસ્ત છે, ત્યારે બીજી તરફ શહેરમાં વારંવાર વિવિધ વિસ્તારોમાં પાણીની લાઇનોમાં ભંગાણ સર્જાવાના બનાવો પણ બનતા રહે છે. અમૂલ્ય પાણી નકામું વહી જાય છે. દાંડિયા બજારથી માર્કેટ ચાર રસ્તા લકડીપુર વિસ્તારના રોડ પર હજારો ગેલન પાણી વહી રહ્યું છે, જેને લઈને લોકોમાં પણ આક્રોશ છવાયો છે. કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા પણ સમગ્ર મુદ્દે આક્રોશ ઠાલવી તંત્ર આ મુદ્દે ગંભીર બની પાણીની લાઇનના વારંવારના ભંગાણ પડવાના બનાવોને અટકાવે તેવી તેઓએ માંગ કરી હતી. જ્યારે આખા વડોદરા શહેરમાં લોકો પાણી માટે તરસી રહ્યા છે, પાણી માટે લોકો મોરચો કાઢી રહ્યા છે, વારંવાર રજૂઆતો કરે છે, પણ તમે જોઈ શકો અમારા વિસ્તારમાં પાણીની લાઇન છેલ્લા બે દિવસથી, કાલે પણ આવું જ લીકેજ હતું, આજે પણ એટલી મોટી લાઇનમાં ભંગાણ પડી ગયું છે. હજારો ગેલન પાણી રોડ પર જતું રહ્યું છે. ઠેક અહીંથી પાણી માર્કેટ ચાર રસ્તા સુધી ને અહીંથી ઠેક દાંડિયા બજાર લકડી પુલ સુધી પાણી ગયું છે. એટલે તમે વિચાર કરી શકો અડધું વરસાદી કાચમાં જાય છે તો અસંખ્ય ગેલન પાણી વેડફાઈ જાય છે. આ વહીવટી તંત્રના ભૂલના લીધે, સત્તાધારી પક્ષની ભૂલના લીધે, એમની નિષ્કાળજીના લીધે હજારો ગેલન આપણું પાણી વેડફાય છે. વિસ્તારના નાગરિકો રોજની બૂમો પાડે છે, અમાને પૂરતું પાણી પ્રેશરથી આપો, પીવા પાણી આપો, લોકોને પાણી નહીં મળતું. માંડમાંડ અડધો કલાક પાણી પીવા આપે છે, એમાં બી અડધું કારું પાણી આપે છે 15 મિનિટ. એટલે અમારી એવી માગણી છે કે આવું જઈ જઈ ઠેઠે જગ્યાએ લીકેજ થાય છે અને પાણીને નુકસાન થાય છે, એ વહેલી તકે રિપેર કરવામાં આવે ને ફરીથી આવું લાખો ગેલન પાણી વેડફાઈ ના જાય એનું ખાસ ધ્યાન વહીવટી તંત્ર અને અધિકારીઓએ ધ્યાન રાખવું જરૂરી છે.